હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે વધેલી રોટલીમાંથી એકદમ સરસ મીઠાઈ બનાવીશું. આ મીઠાઈ તમે ક્યારેય નહીં ખાધી હોય, બહુ જ સરસ બનશે. તો ચલો રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે મેં અહીંયા 3 રોટલી લીધી છે. આ રોટલી આજની જ છે. આજની તાજી રોટલી હોય તેની જ રેસીપી કરવાની કોશિશ કરજો, તો રેસીપી સુંદર બનશે. હવે ખમણી લેશું અને રોટલીને આ રીતે ફોલ્ડ કરીશું. પછી ખમણી વડે ઘસી લઈશું. રોટલીને ફોલ્ડ કરીને ઘસીશું એટલે આસાનીથી ઘસાઈ જશે. આ રીતના ત્રણેય રોટલીને ઘસી લઈશું. તો ત્રણેય રોટલીને ઘસી લીધી છે. રોટલી બારીક થઈ ગઈ છે, થોડા મોટા ટુકડા પણ છે, તો કોઈ ચિંતા નહીં. હવે એક કડાઈ લઈશું, તેમાં 1 ચમચી દેશી ઘી લઈશું. ઘી ગરમ થાય એટલે તેમાં છીણેલી રોટલીને લઈશું. બિલકુલ ગેસની ધીમી આંચ પર રોટલીને રોસ્ટ કરી લઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. ધીમી આંચ પર સતત હલાવતા રહીશું એટલે રોટલીમાં રહેલ મોઇશ્ચર દૂર થઈ જશે અને રોટલી ડ્રાય થઈ જશે. ઘીમાં રોટલીને રોસ્ટ કરવાથી તેનો ટેસ્ટ બહુ જ વધી જશે અને રેસીપી પણ સુંદર બનશે. રોટલીનું જે કચ્ચાપણ છે તે દૂર થઈ જશે. 3 થી 4 મિનિટ જેવું થયું છે. તમે જોઈ શકો છો હલકો બ્રાઉન કલર આવી ગયો છે, આછો ગોલ્ડન કલર થઈ ગયો છે. રોટલી છે ને તે ક્રિસ્પી થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને ઠંડી થવા દઈશું. રોટલી ઠંડી થઈ ગઈ છે અને એકદમ સરસ ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તો હવે તેને મિક્સર જારમાં પીસી લઈશું. રોટલી પીસાઈ ગઈ છે, એકદમ સરસ ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. રોટલીના પાવડરને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. આપણે તેમાં માવાની ફ્લેવર દેવા માટે અડધો કપ મિલ્ક પાવડર ઉમેરીશું. મિલ્ક પાવડરને રોટલીના પાવડરમાં સારી રીતના મિક્સ કરી દઈએ. આમાં આપણે ઘી નહીં ઉમેરીએ, આપણે ઘીનો ઉપયોગ આગળ રોટલીને રોસ્ટ કરવામાં કર્યો હતો. 1 નાની ચપટી મીઠું ઉમેરીશું. કોઈ પણ મીઠી વસ્તુ બનાવીએ ને તેમાં ચપટી મીઠું ઉમેરવું. મારી રોટલીમાં મેં મીઠું નથી ઉમેર્યું. જો તમે રોટલીમાં મીઠું ઉમેરતા હો તો મીઠું ના નાખતા. સારી રીતના મિક્સ કરી દઈએ. હવે 1 ગ્લાસ ગરમ હુંફાળું દૂધ લઈશું. થોડું થોડું નાખતા જઈશું અને સોફ્ટ લોટ બાંધી લઈશું. અહીં આપણે ગરમ હુંફાળા દૂધનો ઉપયોગ કરવાનો છે, કારણ કે રોટલીના જે કણ છે તે ગરમ દૂધથી સરસ ફૂલી જશે અને સોફ્ટ થઈ જશે. જરૂર મુજબ દૂધ ઉમેરતા જઈશું અને હળવા હાથે મસળતા જઈશું. તો સોફ્ટ લોટ તૈયાર થઈ ગયો છે. કોઈ એમ નહીં કહે કે રોટલીમાંથી લોટ બાંધીને તૈયાર કર્યો છે. મિલ્ક પાવડર ઉમેરવાથી બહુ સરસ ફ્લેવર આવશે. હવે આપણે તેમાંથી થોડું મિશ્રણ લઈ લઈશું. બાકીના મિશ્રણને કોટનના કપડાથી ઢાંકી દઈશું એટલે તે સુકાય નહીં. થોડું મિશ્રણ લઈને નાના નાના બોલ્સ બનાવીને તૈયાર કરીશું. અહીં આપણે બનાવીશું રોટલીમાંથી ગુલાબજાંબુ. ગુલાબજાંબુની સાઈઝ તમે તમારી ચોઈસ પ્રમાણે નાના મોટા બનાવી શકો છો. ચોઈસ મિત્રો તમારી પાસે છે. આ જ રીતના બધા જ બોલ્સ બનાવીને તૈયાર કરીશું.
તો બધા જ ગુલાબ જાંબુ બનાવીને તૈયાર કરી લીધા છે. 3 રોટલીમાંથી પૂરા 30 ગુલાબ જાંબુ બનાવીને તૈયાર થયા છે. તેને ઢાંકીને રાખી દઈશું અને ફટાફટ તેની ચાસણી બનાવી લઈએ. તો તેના માટે કડાઈમાં 1 કપ ખાંડ લઈશું. તેમાં 1 કપ પાણી ઉમેરીશું. ખાંડને પાણીમાં સારી રીતના મિક્સ કરી દઈશું. 5-6 કેસરના તાંતણા નાખીશું અને ચપટી ઇલાયચી પાવડર નાખીશું. કેસરથી ચાસણીનો કલર ખૂબ જ સરસ આવશે. ખાંડ સરસ રીતના ઓગળી ગઈ છે. ગેસની હાઈ ફ્લેમ ઉપર 1 મિનિટ ઉકળવા દઈશું. ચાસણી થોડી મધ જેવી ચીપચીપા થઈ જાય તેવી બનાવવાની છે, કોઈ તારની નથી બનાવવાની. 1 મિનિટ પછી તમે જુઓ, આપણી ચાસણી બસ મધ જેવી ચીપચીપા થઈ ગઈ છે, કોઈ તારની નથી લેવાની. તો ગુલાબજાંબુ માટે ચાસણી પરફેક્ટ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે ગુલાબજાંબુને તળી લઈશું. તો તેને તળવા માટે મેં કડાઈમાં ઘી ગરમ મૂક્યું છે. ઘીની જગ્યાએ તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. ઘી સારી રીતના ગરમ થાય પછી તેમાં ગુલાબજાંબુને તળી લઈશું. ગુલાબજાંબુને તળવા માટે ઘી સારું ગરમ હોવું જરૂરી છે, નહીંતર ગુલાબજાંબુ ફાટી જશે. ગુલાબજાંબુ નાખીને તરત જ ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની, એટલે ધીરે ધીરે અંદર સુધી સરસ રીતના પાકી જાય. એક હારે ચાચા ગુલાબજાંબુ નહીં તળવાના, નહીંતર ઘીનું ટેમ્પરેચર ડાઉન થઈ જશે અને ગુલાબજાંબુની અંદર ઘી ભરાઈ જશે. બસ આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સતત ફેરવતા રહીશું અને સાઈડ ચેન્જ કરતા રહીશું અને સોનેરી કલરના તળી લઈશું. હાઈ ફ્લેમ ઉપર નથી તળવાના. હાઈ ફ્લેમ ઉપર તળીશું તો બહારથી તો ગોલ્ડન કલરના થઈ જશે, પણ અંદરથી કાચા રહેશે. હું અહીંયા નોર્મલ ગુલાબજાંબુ બનાવું છું. જો તમારે કાળા ગુલાબજાંબુ બનાવવા હોય તો ગુલાબજાંબુનો કલર ગોલ્ડન થાય એટલે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની, બિલકુલ 15થી 20 સેકન્ડ માટે. હાઈ ફ્લેમ ઉપર તેની ઉપરની સ્કિન છે તે ડાર્ક કલરની થઈ જશે, એટલે આપણા કાળા ગુલાબજાંબુ બનીને તૈયાર થઈ જશે. આપણા ગુલાબજાંબુ તળાઈ ગયા છે તો તેને ચારા વડે લઈ લઈએ. ગરમ ગરમ ગુલાબજાંબુને તરત જ ચાસણીમાં બોળી દઈશું. ગુલાબજાંબુ ગરમ છે, ચાસણીને ગરમ હોવી જરૂરી નથી, ગમે તે એક ગરમ હોવું જોઈએ. સારી રીતના મિક્સ કરી દઈએ. હવે ઢાંકી દઈએ. ગરમ ગરમ ગુલાબજાંબુ ચાસણીને એબ્ઝોર્બ કરી લેશે. બાકીના ગુલાબજાંબુને પણ તળી લઈશું. બીજા ગુલાબજાંબુ પણ તળાઈને તૈયાર થઈ ગયા છે. તો તેને પણ ચાસણીમાં એડ કરીને મિક્સ કરી દઈશું. હવે તેને ઢાંકીને અડધી કલાક રેસ્ટ આપીશું, કારણ કે આપણે રોટલીના ગુલાબજાંબુ બનાવ્યા છે એટલે તે અંદર સુધી ચાસણીને એબ્ઝોર્બ કરી લઈએ. અડધી કલાક થઈ ગઈ છે તો આપણા રોટલીમાંથી બનાવેલા ગુલાબજાંબુ તૈયાર છે. ફક્ત 3 રોટલીમાંથી 30 ગુલાબજાંબુ બનીને તૈયાર થઈ ગયા છે. તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો કેટલા પ્યારા ગુલાબજાંબુ બન્યા છે. હું તમને ગેરંટી આપું કે તમે ગમે તેને સર્વ કરશો તો કોઈ પણ નહીં કહે કે આ રોટલીમાંથી બનાવ્યા છે. એકદમ સરસ માવા જેવા ખાવામાં લાગશે. મિલ્ક પાવડર ઉમેર્યો છે એટલે બહુ જ સુંદર ફ્લેવર આવશે. હું તમને તેનું ટેક્સચર બતાવું, કેટલા સરસ નરમ અને અંદરથી જ્યુસી બન્યા છે. તો છે ને બાકી એકદમ સરસ માવા જેવા જ. તેને કટ કરીને પણ બતાવું. એકદમ પરફેક્ટ ગુલાબજાંબુ બનીને તૈયાર થયા છે. તો જરૂર એક વખત ટ્રાય કરજો.
તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.